अस्सलामु अलैकुम। धोरण 10 गणित चैप्टर 9 त्रिकोणमितिनो उपयोग। एना अंदर आपणे काले बे उदाहरण जोई गयेला हता अने तेनी थोड़ी बेसिक माहिती जोई गया हता। त्रिकोणमितीय गुणोत्तरो जे टोटल 6 छे, पहेलुं साइन, कॉस, टेन, कॉट, सेक अने कोसेक, बराबर। एना आपणने सूत्र खबर होवा जोईए कि साइन एटले शुं। तो साइन एटले सामेनी बाजु छेदमां कर्ण, कॉस पासेनी बाजु छेदमां कर्ण, टेन सामेनी बाजु छेदमां पासेनी बाजु, कॉट पासेनी बाजु छेदमां सामेनी बाजु, सेक कर्ण छेदमां पासेनी बाजु अने कॉस सेक कर्ण छेदमां सामेनी बाजु। ओके, तो आ प्रमाणे तमने याद होवा जोईए। एना रिलेटेड ज अहींया दाखला छे। 6 गुणोत्तर पैकी कयो गुणोत्तर उपयोग करवानो ए तमारे जाते डिसाइड करवानो रहेशे। काले बे दाखला आपणे उदाहरण जोई गया। आगळ वधीए उदाहरण 3। तो तमारी चोपड़ीमां पेज नंबर 174 एना अंदर रकम आपणने आपवामां आवेल छे। जे प्रमाणे आपणने सूचना आपवामां आवेल छे, रकम आपवामां आवेल छे, क्वेश्चन आपवामां आवेलो छे, ए प्रमाणे ज आपणे साथे साथे आकृति ड्रो करता जईशुं। याद राखजो, एक्जाम मां तमने फक्त ने फक्त क्वेश्चन आपवामां आवेल हशे, एनी कोई आकृति आपवामां आवेल हशे नहीं। तमारे जाते क्वेश्चन परथी आकृति रचवानी रहेशे। ओके, तो उदाहरण 3 ना अंदर क्वेश्चन छे, 1.5 मीटर ऊंचाई वाली एक निरीक्षक, निरीक्षक एटले के जे जोए छे तेने कहेवामां आवे निरीक्षक। ओके, आपणा ता एक्जाम लेवाय छे, परीक्षा लेवाय छे, त्यारे जे सुपरवाइजर आपणे कहीए छे, जे सुपरवाइजर टीचर आवे छे एने आपणे गुजरातीमां शुं कहेवाय, निरीक्षक। जे आपणी देखरेख राखे छे के आपणे एकबीजामां चोरी ना करीए, ए जे जुए छे एने कहेवामां आवे निरीक्षक। तमारा अंदर जे सप्लिमेंटी आपे छे ए सप्लिमेंटीमां બે વસ્તુ લખેલી હોય, એક તો નિરીક્ષકની સહી અને બીજી પરીક્ષકની સહી। પરીક્ષક એટલે કે જે પરીક્ષા લે છે, જે ક્વેશ્ચન પેપર કાઢ્યું છે, મતલબ જે સબ્જેક્ટ લે છે એ એની આવશે, અને નિરીક્ષક એટલે કે તમારા ક્લાસના અંદર જે સર જે મેડમ આવ્યા હોય તેની સિગ્નેચર હોય, તો જે જોનાર હોય તેને કહેવામાં આવે નિરીક્ષક। તો અહીંયા કીધેલ છે કે 1.5 મીટર ઊંચાઈ વાળી એક નિરીક્ષક। તો અહીંયા નિરીક્ષક એ શું છે, લેડીઝ છે, કારણ કે આગળ આપણને કહી દીધું છે ઊંચાઈ વાળી। જો ઊંચાઈ વાળો હોય તો એ પુરુષ હશે, અહીંયા ઊંચાઈ વાળી કીધી છે એટલે નિરીક્ષક એ શું છે, એક છોકરી અથવા તો એક સ્ત્રી છે। ઓકે, તો એની ઊંચાઈ કેટલી છે, 1.5 મીટર ઊંચાઈ વાળી એક નિરીક્ષક એક ચીમની થી 28.5 મીટર દૂર ઊભી છે, દૂર ઉભેલ છે। ઓકે, ચાલો પહેલા તો હું નિરીક્ષક દોર દઉં। આ થઈ ગઈ મારા પાસે નિરીક્ષક, બરાબર। જે છોકરી છે એ અહીંયા મેં ઊભી કરી દીધી, મારે એને આકૃતિ ડ્રો કરવાની જરૂર નથી, મેં લીટીથી એને બતાવી દીધી। ઓકે, હવે એની ઊંચાઈ કેટલી કીધેલી છે, 1.5 મીટર, એટલે કે આ બહેનનું 1.5 મીટર, બરાબર, આટલું અંતર થઈ ગયું। આગળ કીધેલ છે કે એક ચીમની થી કેટલા મીટર દૂર ઉભેલ છે, 28.5 મીટર દૂર। ફોર એક્ઝામ્પલ કે ચીમની અહીંયા છે, આ પ્રમાણે ચીમની આવી ગઈ, જેના અંદરથી ધુમાડા નીકળે તેને કહેવામાં આવે ચીમની, બરાબર। કેટલા મીટર દૂર ઉભેલ છે, 28.5, એટલે કે આ જે છે એ કેટલા થઈ ગયા, 28.5 મીટર, આ આપણા પાસે ચીમની છે, બરાબર। આગળ કહે છે કે તેની આંખથી ચીમનીની ટોચના, એની આંખ આંખ ક્યાં આવશે, ઉપર જ આવશે, બરાબર। તો એની આંખથી ચીમનીના ચીમનીની ટોચના, ચીમનીની ટોચ ક્યાં રહી, ઉપર, ઉચ્છેદ કોણનું માપ 45 અંશ છે। ઉચ્છેદ કોણ એટલે કઈ તરફ જશે, ઉપરની તરફ। તો આ થઈ ગયું આપણું આ, અને આ સીધી લીટી એ બનશે આપણી, કઈ બનશે, દ્રષ્ટિ રેખા। આંખ અહીં છે, ત્યાંથી આપણે જો સીધું જોઈએ તો આપણી દ્રષ્ટિ રેખા બનશે। તો દ્રષ્ટિ રેખા અને આ, સોરી, આ ઉપરની દ્રષ્ટિ રેખા બનશે અને આ સીધી લીટી બને, એ ક્ષૈતિજ રેખા બને। તો દ્રષ્ટિ રેખા અને ક્ષૈતિજ રેખા એ બંને વચ્ચેનો ખૂણો એને કહેવામાં આવે ઉચ્છેદ કોણ। તો ઉચ્છેદ કોણ કેટલા અંશનો બને છે, 45 અંશનો બને છે। તો ચીમનીની ઊંચાઈ કેટલી હશે, ચીમનીની ઊંચાઈ, ચીમની આ રહી, તો આ વસ્તુ આપણે શોધવાનું છે। ઓકે, ફરી પાછા એકવાર ક્વેશ્ચન
1.5 मीटर ऊंचाई वाली निरीक्षक, अहिया निरीक्षक ने मैं उभी कर दी थी, एनी ऊंचाई छे 1.5 मीटर, ते चिमनी थी, आ आखी मैं चिमनी ड्रॉ कर दी थी, चिमनी थी कितना मीटर दूर छे 28.5 मीटर दूर छे, तेना आंख अने चिमनी नी टोच एनाथी बनतो जो उत्सेद कोण छे ए केटला अंशनो आपेलो छे 45 अंशनो आपेल छे। तो टावर नी सॉरी चिमनी नी ऊंचाई शोधवानी छे। ओके नाम आपी दईए पहेला तो ए बी सी डी अने ई नाम आपी दीधा। ज्यां ए बी बराबर ए शू छे निरीक्षक, ई सी बराबर शू छे चिमनी, अने बी सी ए चिमनी अने छोकरी निरीक्षक ए बन्ने वच्चे नू अंतर छे। ओके तो अहीं आपणे पहेला लखी दईशुं, धारो के ए बी बराबर केटला छे 1.5 मीटर, नीचे लखी दईशुं निरीक्षक नी ऊंचाई। ओके चलो ए बी आवी गयुं, हवे शुं आवशे ई सी, तो ईसी बराबर जे आपणे शोधवाना छे नीचे लखी દઈશું એ શું છે તો ચીમની ની ઊંચાઈ। ઓકે આગળ કયું આવશે ઉચ્છેદ કોણ લખી દઈએ તો ઉચ્છેદ કોણ કયો આવશે ખૂણો ઈ એ ડી, તો ખૂણો ઈ એ ડી બરાબર કેટલા થશે 45 અંશ થઈ ગયો। એ બી લખ્યા ઈસી લખ્યા અને છેલ્લે ખૂણો ઈ એ ડી લખી દીધા। હવે તમે ધ્યાનથી જોઈ શકો તો તમને અહીંયા એક આકૃતિ દેખાય છે, બે છે ટોટલ, આ એક અને આ બીજી, એક આકૃતિ છે લંબચોરસ અને એક આકૃતિ છે કાટકોણ ત્રિકોણ, આ કાટખૂણો બને। तो एक आकृति अपना पास कई छे ए बी सी डी ए लंब चौरस बने छे अने त्रिकोण ए डी ई ए काटकोण त्रिकोण बने छे। हवे लंब चौरस नी सम समय नी बाजू केवी होय समान होय छे ए आपणे पहले थी आपणे जाणीए छे के लंब चौरस नी सम समय नी बाजू केवी होय समान होय। तो ए बी 1.5 मीटर छे तो सी डी केटला थशे 1.5 मीटर ज थशे कारण के सम समय नी बाजू छे। ए ज प्रमाणे बी सी એ 28.5 મીટર છે તો આ AD છે AD પણ કેટલા થવાના 28.5 મીટર થશે, કેમ કારણ કે એ લંબચોરસની સામસામેની બાજુઓ છે તો લંબચોરસની સામસામેની બાજુઓ કેવી આવશે સમાન આવશે, એની લંબાઈ અને પહોળાઈ બંને સમાન હોય, જેટલી આ પહોળાઈ હશે એટલી જ સોરી લંબાઈ જેટલી હશે પહોળાઈ બંને તરફ પણ એ જ પ્રમાણે સમાન હશે। ઓકે તો આટલું વસ્તુ ખબર પડી ગઈ। હવે આપણે શોધવાનું છે આખી આ ટાવરની મતલબ ચીમનીની ઊંચાઈ, ચીમનીની ઊંચાઈ કેટલી છે અહીંથી આટલે સુધી, બે ભાગ છે ઈડી વત્તા ડીસી થશે, ઈડી વત્તા ડીસી, ડીસી નું માપ તો આપણને મળી ગયું 1.5 પરંતુ હજુ ઈડી આપણે શોધવાનું છે। એ આપણે કઈ રીતના શોધીશું, ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને, આપણા પાસે ખૂણો અહીં છે તો આ બનશે આપણી ખૂણાની સામેની બાજુ અને આ બનશે આપણી પાસેની બાજુ, તો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ હોય એવો આપણા પાસે કયો ત્રિકોણમિતીય ગુણોત્તર, ટેન આવશે, ટેન થીટા, થીટાનું વેલ્યુ અહીંયા કેટલું છે, થીટાનું મૂલ્ય 45, એટલે અહીંયા કેટલા આવશે ટેન 45, તો લખીએ કાટકોણ ત્રિકોણ કયો ઈ ડી એ અથવા તો એ ડી ઈ, એ ડી ઈ માં લખી દઈએ એ ડી બરાબર કેટલા છે 28.5 મીટર અને ઈ ડી આપણે શોધવાના છે, તો ટેન 45 બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, સામેની બાજુ બનશે ઈડી છેદમાં પાસેની બાજુ બનશે એડી। ચાલો 10 45 ની વેલ્યુ કેટલી છે, 10 45 ની કિંમત છે 1,
तो 10 45 ની જગ્યા પર આપણે કેટલા લખી દઈશું 1 બરાબર ED શોધવાના છે એટલે ED એવા ને એવા છેદમાં AD કેટલા છે 28.5 તો અહીં લખી દઈશું 28.5 ED ને સૂત્ર કરતા કરીશું તો જે છેદમાં 28.5 છે એને બરાબર ની આ તરફ લઈ આવીશું તો ભાગાકારના સંબંધમાં છે બરાબર ની બીજી તરફ આવે એટલે કયા સંબંધમાં આવે ગુણાકારના સંબંધમાં 28.5 ગુણ્યા 1 એટલે જવાબ એનો એ જ આવશે તો આપણને ED કેટલા મળ્યા 28.5 મીટર મળી ગયા 28.5 મીટર ED મળી ગયા હવે આમ આપણને મળ્યા 28.5 અને DC 1.5 તો આપણે જે ચીમની છે એ ચીમનીની ઊંચાઈ શોધવા માટે બંનેનો શું કરી દઈશું સરવાળો ચીમનીની ઊંચાઈ EC બરાબર ED વત્તા DC ચાલો ED કેટલા મળ્યા 28.5 વત્તા DC 1.5 ચાલો સરવાળો કરી દઈએ 5 5 10 શૂન વડી 1 પોઈન્ટ ના પોઈન્ટ 8 9 ને 10 શૂન વડી 1 2 ને 1 3 તો કેટલા થઈ ગયા EC બરાબર આપણને કેટલા મળે છે 30 મીટર આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર ફરી એકવાર જોઈ લો આપણને રકમના અંદર આપવામાં આવેલ હતું કે 1.5 મીટર ઊંચાઈ વાળી નિરીક્ષક ચીમની થી 28.5 મીટર અંતરે ઉભેલ છે નિરીક્ષકની આંખ અને ચીમનીની ટોચ વચ્ચેનું ઉચ્છેદ કોણનું મૂલ્ય 45 અંશ થાય છે તો ચીમનીની ઊંચાઈ શોધો આપણે પહેલા તો રકમના આધારે આકૃતિ દોરી દીધી એ બી ઊંચાઈ વાળી જે છોકરી હતી તો આપણે ઊંચાઈ એની દોરી દીધી બરાબર ત્યારબાદ એનું અંતર જે છે અંતર તો ક્યાંથી આવવાનું છે અહીંથી જ આવશે એના પગ પાસેથી અને ચીમનીનો જે પાયો છે ત્યાંથી આપણે અંતર નોંધી લીધું 28.5 હવે એની આંખ ઉપરની તરફ ટોચ પર જોઈએ છે એટલે આપણે સીધી લીટી દ્રષ્ટિ રેખા દોરી દીધી અને સીધી જે આવે એ ક્ષૈતિજ રેખા આવે ક્ષૈતિજ રેખા દોરી દીધી આ બંને વચ્ચેનો ખૂણો કેટલો આવે 45 અંશ જ્યારે આપણે આ પ્રકારની આકૃતિ દોરીએ ત્યારે આપણને બે આકૃતિ અંદર દેખાય છે એક તો લંબચોરસ અને બીજો ત્રિકોણ લંબચોરસની સામસામેની બાજુ કેવી હોય સમાન તો આ 1.5 છે તો આ તરફના પર કેટલા થવાના 1.5 28.5 છે તો અહીંયા ઉપર એડી પર કેટલા થવાના 28.5 ત્યારબાદ આપણે કાટકોણ ત્રિકોણ ADE લેવાનો અને તેના અંદરથી ખૂણાની સામેની બાજુ શોધવાની છે અને પાસેની બાજુ આપેલ છે તો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ આ જે ત્રિકોણમિતીય ગુણોત્તર છે એનો ઉપયોગ કરીને તમારે ED શોધી લેવાનું છે અને ED મળ્યા બાદ ચીમનીની જે ઊંચાઈ આખી શોધવાની છે ED વત્તા DC બંનેનો સરવાળો કરી દો તમારો ફાઇનલ આન્સર મળી જશે ઓકે ચલો આગળ વધીએ પછીના જે ઉદાહરણ 4 5 છે એ તમારા સિલેબસ માંથી અત્યારે કાઢી નાખવામાં આવ્યું છે હાલ વર્ષ પૂરતા આગળ સ્વાધ્યાય જોઈએ સ્વાધ્યાય 9.1 એના અંદર પહેલો દાખલો ક્વેશ્ચન વાંચતા જઈશું અને આકૃતિ ડ્રો કરતા જઈશું સર્કસના તંબુમાં ચાલો તંબુ આપેલો છે સર્કસના અંદર હવે સર્કસમાં તો બધા ગયા જ હશે તંબુ કેવા હોય આ પ્રકારના જ હોય બરાબર વચ્ચે એક સપોર્ટ હોય અને આ પ્રમાણે તંબુ ગોઠવાયેલું હોય બરાબર ચાલો જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા 20 મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચઢી રહ્યો છે ફરી આપણે વાંચે છે જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં શિરોલંબનો મતલબ શું થાય ઊભી લીટી બરાબર જમીન ક્યાં આવશે નીચે ચાલો આ થઈ ગયો આપણે શિરોલંબ સ્થિતિમાં રહેલો થાંભલો આ થાંભલો દોરી દીધો બરાબર નીચે જમીન છે આ જમીન થાંભલો
અને જમીન. આગળ કીધું છે થાંભલાની ટોચ થી, થાંભલાની ટોચ ઉપર આવશે, થાંભલાની ટોચ થી જમીન સાથે ખેંચીને બાંધેલા 20 મીટર લાંબા દોરડા. ટોચ પરથી દોરડું ક્યાં બાંધેલું છે? જમીન પર, ખેંચીને જમીન પર બાંધેલું છે. આ થઈ ગયું આપણે ખેંચીને જમીન પર બાંધી દીધું, બરાબર. ઉપરથી દોરડું ખેંચીને ક્યાં બાંધી દીધું? જમીન પર. અને કેટલો લાંબો દોરડો છે? 20 મીટર. એટલે કે આની આપણને લંબાઈ આપી દીધેલી છે 20 મીટર. અને આ શું છે? દોરડું થઈ ગયું 20 મીટર. આગળ એક કલાકાર ઉપર ચડી રહ્યો છે, એટલે કે આ દોરડા પર ઉપર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે, આ દોરડું જમીન સાથે કેટલા અંશનો ખૂણો બનાવે? 30 અંશનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. થાંભલો આ રહ્યો, થાંભલાની ઊંચાઈ શોધો. ઓકે, ચાલો રકમ પરથી આપણે આકૃતિ ડ્રો કરી લીધી છે. ઓકે, નામ આપી દઈએ એ બી સી. એ બી એ શું છે? થાંભલાની ઊંચાઈ. એ સી એ શું છે? દોરડું. અને બી સી થાંભલો અને દોરડા એ બંને વચ્ચેનું અંતર છે. ચાલો પહેલા લખી લઈએ વસ્તુ. ધારો કે એ બી એ તો શોધવાનું છે આપણે. લખી દઈએ વસ્તુ શું છે? થાંભલાની ઊંચાઈ. થઈ ગયું. ત્યારબાદ એ સી બરાબર શું છે? 20 મીટર. અને આ વસ્તુ છે શું? એ સી તો દોરડાની લંબાઈ. લાસ્ટમાં ખૂણો લખી દઈશું. ખૂણો કયો? એ સી બી. તો ખૂણો એ સી બી બરાબર કેટલા છે? 30 અંશ. થઈ ગયું. ખૂણાની આ બનશે સામેની બાજુ. અહીંયા ખૂણો છે તો આ એ બી છે એ શું બનશે? એની સામેની બાજુ. અને આપણને જે 20 મીટર આપેલું છે એ 20 મીટર શું આપેલું છે? કર્ણ આપવામાં આવેલ છે. અહીંયા આ એ બી સી એ શું બનશે? કાટકોણ ત્રિકોણ બનશે. ખૂણો સી આપેલું છે. એ બી એ એની શું બનશે? સામેની બાજુ બનશે. અને આ એ સી છે એ દોરડું જે 20 મીટર આપેલું છે એ કાટકોણ ત્રિકોણની કઈ બાજુ બનશે? કર્ણ બનશે. તો સામેની બાજુ છેદમાં કર્ણ. કયો ત્રિકોણમિતીય ગુણોત્તર? સામેની બાજુ છેદમાં કર્ણ. તો એ આવશે સાઈન થીટા. અને થીટાની વેલ્યુ અહીંયા કેટલી આપેલી છે? 30 અંશ આપવામાં આવેલ છે. તો અહીંયા કેટલા બનશે? સાઈન 30 બનશે. તો પહેલા આપણે કાટકોણ ત્રિકોણ લખી દઈએ. કાટકોણ ત્રિકોણ કયો? એ બી સી માં કયો ત્રિકોણમિતીય ગુણોત્તર આવશે? સાઈન 30. તો સાઈન 30 બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ કઈ આવશે? એ બી અને કર્ણ એ સી. તો એ બી છેદમાં એ સી. સાઈન 30 ની વેલ્યુ કેટલી? 1/2. તો અહીં આપણે લખી દઈશું સાઈન 30 ની જગ્યાએ 1/2 બરાબર ના બરાબર. એ બી કેટલા? જે શોધવાના જ છે. એટલે એ બી ના એ બી છેદમાં એ સી કેટલા? 20. તો અહીં આપણે લખી દઈશું 20. સૂત્ર કરતા આપણે એ બી ને કરવાના છે. તો જે છેદમાં 20 છે એને બરાબર ની આ તરફ લઈ આવીશું. એટલે ક્યાં જતા રહેશે? અંશમાં. તો કોના સાથે ગુણાશે? એક સાથે. અને એક સાથે ગમે તે સંખ્યા ગુણાય, જવાબ એનો એ જ સંખ્યા આવશે. તો એ બી બરાબર 20 × 20/2, 2 × 20. તો એ બી બરાબર કેટલા આવ્યા? 10 મીટર. આ થઈ ગયો આપણો ફાઈનલ આન્સર. તો થાંભલાની ઊંચાઈ આપણને કેટલી મળી? 10 મીટર મળી. ઓકે, સિમ્પલ છે. આપણને એક શિરોલંબ થાંભલો આપવામાં આવેલ છે. અહીંયા આપણે શિરોલંબ થાંભલો દોરી દીધો છે. થાંભલાના ટોચથી ખેંચીને દોરડું જમીન સાથે બાંધવામાં આવેલ છે. અને આ દોરડું અને જમીન વચ્ચેનો ખૂણો 30 અંશનો બને છે. તો આપણે થાંભલાની ઊંચાઈ શોધવાની છે.
બરાબર તમે બરાબર ક્વેશ્ચન વાંચો એના પરથી આકૃતિ ધ્રુવ જાતે કરી લેવાની એના પરથી આપણે ખૂણાની કઈ બાજુ આપેલી છે અને કઈ બાજુ શોધવાની છે એ નક્કી કરવાની અહીંયા આપણે કર્ણ આપેલો છે અને શોધવાની સામેની બાજુ છે તો સામેની બાજુ છેદમાં કર્ણ તો કયો સાઈન ત્રિકોણમિતીય ગુણોત્તર આવે સાઈન થીટા થીટાની વેલ્યુ કેટલી આપેલી છે 30 અંશ તો આ પ્રમાણે તમે કિંમત મૂકો અને આગળ ગણતરી કરતા આપણો જવાબ આવી જશે ઓકે ચલો આગળ વધીએ બીજો ક્વેશ્ચન આગળ સ્વાધ્યાય 9.1 નો બીજો ક્વેશ્ચન છે વાવાઝોડાને કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને બળી જાય છે કે જેથી તેની ટોચ જમીન સાથે 30 અંશના માપનો ખૂણો બનાવે તે રીતે જમીનને સ્પર્શે છે ઓકે પહેલા તો આપણે ઝાડ દોડી દઈએ ચાલો નાળિયેરીનું ઝાડ દોડી દીધું આ થઈ ગયું આપણા પાસે નાળિયેરીનું ઝાડ ઓકે હવે શું વાવાઝોડું આવે છે વાવાઝોડું આવે છે એટલે આ ઝાડ શું થાય છે તૂટી જાય ભાંગી જાય અને ભાંગીને કેવી રીતના વળી જાય કે એ જમીન સાથે જમીન ક્યાં આવશે આ થઈ ગઈ આપણી જમીન જમીન તો નીચે જવાની છે વળીને એનો જે ટોચનો ભાગ છે એ ક્યાં અડકે છે જમીન સાથે ચાલો આપણે આ અહીંયાથી ભાંગી ગયો થોડી નીચેથી હજુ ભાંગી કાઢીએ ઓકે ચાલો આટલેથી જે છે આખું આપણું જે જળ હતું એ ભાંગી જાય છે અને આટલો ટુકડો આખો કટ નથી થઈ જતો થોડુંક આના સાથે જોડાઈ લે જોડાયેલું રહે છે અને એવી રીતે નીચે પડે છે કે આ ભાગ જે જળ છે એનો જે ટોચ છે એ ક્યાં મળે છે જમીન સાથે મળે છે અને જમીન સાથે કેટલા અંશનો ખૂણો બનાવે છે 30 અંશનો ખૂણો બનાવે છે ઓકે તો આ જે ભાગ આપણે નીચે વ્હાઇટ કલર થી દોર્યો છે એ કયો ભાગ છે આ જ ભાગ છે આ જ ભાગ છે જે તૂટીને નીચે પડ્યો છે બરાબર ચલો આગળ ઝાડથી જમીનને સ્પર્શતી ટોચ ઝાડની જમીનને સ્પર્શતી ટોચ એટલે કે આ ઝાડ જે તૂટીને જમીનની ટોચ જમીનને સ્પર્શે છે એ અને ઝાડના થડ વચ્ચેનું અંતર ઝાડનું થડ અહીંયા છે તૂટીને જે આખો ભાગ નીચે પડે છે જે જમીન સાથે સ્પર્શે છે એ બંને વચ્ચેનું અંતર કેટલું છે 8 મીટર એટલે આટલેથી આટલું અંતર 8 મીટર છે તો ઝાડની ઊંચાઈ શોધો ઝાડ આટલું છે એટલે આપણે આખું આ શોધવું પડશે આટલેથી આટલે સુધીનું છે બરાબર આટલો ભાગ એ તૂટી ગયો તૂટીને ક્યાં પડી ગયો આમ નીચે પડી ગયો નીચે પડ્યો અને કોને સ્પર્શે છે જમીનને સ્પર્શે છે ઓકે તો આ જે એનો ટોચ છે અને જમીન આ બંને વચ્ચેનો ખૂણો કેટલો રચાય છે 30 અંશનો ખૂણો રચાય છે અને આ જે જમીન સાથે સ્પર્શતી ઝાડની ટોચ અને ઝાડનું થડ એ બંને વચ્ચેનું અંતર કેટલું છે 8 મીટર છે 8 મીટર હોય તો આપણે આખા ઝાડની ઊંચાઈ શોધવાની છે એટલે કે પહેલા આપણે આ ભાગ શોધવાનો અને ત્યારબાદ આ ભાગ શોધવાનો આ બંને ભાગ શોધાઈ ગયા બાદ એ બંનેનો સરવાળો કરી દઈશું કેમ આ ભાગ શોધવાનો કારણ કે જે ઝાડનો અડધો ભાગ છે એ તૂટીને નીચે પડ્યો છે એટલે એ જે નીચે પડ્યો છે એ આપણો બની ગયો કર્ણ બરાબર એટલે આપણે કર્ણ શોધીશું અને આ તરફની જે બાજુ છે એ બાજુ શોધીશું અને આને આપણે સીધો કરીએ તો આપણો આખો ઝાડ બની જાય એટલે કે આનો અને આનો આ બંનેનો આપણે સરવાળો કરીશું તો આપણને ઝાડની ઊંચાઈ મળી જશે ઓકે ચાલો નામકરણ કરી દઈએ એ બી સી ડી થઈ ગયું જ્યાં એ બી એ આખું શું છે સોરી એ સી એ આખું ઝાડ છે બી ડી એ ઝાડનો તૂટેલો ભાગ છે સી ડી એ ઝાડનું થડ અને ઝાડની ટોચ એ બંને વચ્ચેનું અંતર છે ઓકે
चलो लखी दिए, धारो के एसी बराबर झाड़नी ऊंचाई बराबर जे आपणे शोधवानी छे। ओके चलो आगळ छे बीडी, तो बीडी ए झाड़नो तूटेल भाग ए पण आपणे शोधवानो छे। लास्ट में आपणे खूण सीडी लखी दईए, तो सीडी बराबर केटला 8 मीटर અને એ વસ્તુ શું છે થડ અને ઝાડના થડ અને ટોચ વચ્ચેનું અંતર અને લાસ્ટમાં ખૂણો, તો ખૂણો કયો આવશે બી ડી સી, બી ડી સી બરાબર કેટલા 30 અંશ થઈ ગયો આપણા પાસે આ બધું। હવે પહેલા આપણે કયું શોધીએ, ચાલો આ શોધી લઈએ બી સી, તો આ બનશે ખૂણાની સામેની બાજુ, આ થઈ ગયા આપણા પાસે ખૂણાની સામેની બાજુ, આ બનશે પાસેની બાજુ અને આ બનશે કર્ણ। પાસેની બાજુ આપી દેવામાં આવેલ છે, સામેની બાજુ શોધવાની છે, તો કયો ત્રિકોણમિતીય ગુણોત્તર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો આવશે tan થીટા અને થીટાની વેલ્યુ કેટલી છે 30, એટલે પહેલા આપણે લખીશું કાટકોણ ત્રિકોણ કયો બી સી ડી માં, પેલા કયો tan 30 બરાબર સામેની બાજુ કઈ બી સી છેદમાં સી ડી, આ પ્રમાણે આવશે tan થીટા બરાબર સામેની બાજુ સોરી tan 30 બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ। ચાલો tan 30 ની વેલ્યુ કેટલી છે 1 છેદમાં વર્ગમૂળ 3, તો આની જગ્યા પર આપણે લખી દઈશું 1 છેદમાં વર્ગમૂળ 3 બરાબર BC તો શોધવાના છે એટલે એવા ને એવા છેદમાં CD બરાબર કેટલા 8, તો અહીં લખી દીધા 8 થઈ ગયા। BC ને સૂત્ર કરતા કરીશું તો 8 બરાબર ની આ તરફ આવશે એટલે ગુણાકારના સંબંધમાં આવશે 8 એકા 8 એટલે BC બરાબર 8 છેદમાં વર્ગમૂળ 3 મીટર। ઓકે ચાલો આપણને BC મળી ગયા એટલે કે ઝાડની અડધી લંબાઈ મળી। આ જે તૂટેલો ભાગ છે જે વળી ગયો છે એને આપણે શોધી લઈએ, તો આ આપણા પાસે શું છે કર્ણ અને શું આપેલું છે પાસેની બાજુ, પાસેની બાજુ છેદમાં કર્ણ, તો આ કયો ત્રિકોણમિતીય ગુણોત્તર કયો આવશે cos, પાસેની બાજુ છેદમાં કર્ણ એ કયો ત્રિકોણમિતીય ગુણોત્તર છે cos, અને અહીંયા થીટાની વેલ્યુ કેટલું છે 30, તો શું આવશે cos 30 બરાબર અહીંયા બાજુમાં જ શોધી લઈએ cos 30 બરાબર પાસેની બાજુ CD છેદમાં કર્ણ BD, cos 30 ની વેલ્યુ વર્ગમૂળ 3 છેદમાં 2 બરાબર CD 8 મીટર છેદમાં BD શોધવાના, BD ને સૂત્ર કરતા કરીશું તો આ ક્યાં આવતા રહેશે ઉપર અને 3 વર્ગમૂળ 3 ક્યાં આવતા રહેશે BD ની જગ્યા પર, આ બે છે એ ક્યાં જતા રહેશે ઉપર કરી નાખે BD બરાબર 8 × 16 છેદમાં વર્ગમૂળ 3 મીટર। ચાલો એનો તૂટેલો ભાગ પણ મળી ગયો, આ અડધો ભાગ અને પેલો તૂટેલો ભાગ। હવે આખી જે ઝાડની ઊંચાઈ છે, આખી ઝાડની ઊંચાઈ કઈ આવશે AB વત્તા BC, આ AB અને BD બંને સમાન જ છે, તો અહીંયા આપણે લખી દઈશું AB બરાબર BD બરાબર 16 છેદમાં વર્ગમૂળ 3 મીટર। કેમ બંને સમાન છે, કારણ કે આ જે AB એ તૂટીને નીચે પડ્યો છે જેને આપણે નામ આપ્યું છે BD, તો આ જે તૂટેલો ભાગ જે નીચે પડ્યો છે એ જ આપણો આ વસ્તુ છે, એટલે બંનેનું માપ કેવું આવશે સમાન, એટલે ત્યાં આપણે બંને સેમ લખી દીધા। હવે છેલ્લે આપણે શોધી લઈએ ઝાડની ઊંચાઈ, તો ઝાડની ઊંચાઈ બરાબર ઊંચાઈ AC બરાબર AB વત્તા BC, ચાલો AB કેટલા 16 વર્ગમૂળ 3 વત્તા BC કેટલા 8 છેદમાં વર્ગમૂળ 3,
बन्ने ना छेद समान एटले अंशो नो शुं थशे सरवाळो थशे बन्ने समच्छेदी छे समच्छेदी एटले के बन्ने ना छेद समान होय तो अंशो वच्चे सरवाळो के बादबाकी जे थतुं होय ए थई शके बराबर अहींया बन्ने ना छेद समान छे तो अंशो नो शुं थशे सरवाळो थशे तो बन्ने नो सरवाळो केटलो थशे 24 थशे छेद मां छेद एक ज वार लखाशे ओके आठ टाड़ी चौबीस अने त्रण ने वर्गमूल त्रण गुणिया वर्गमूल त्रण रीते लखाय तो ऊपर अने छेद अंश अने छेद में वर्गमूल त्रण कट थई जशे जे चौबीस छे एना में बे भाग पड़ा आठ टाड़ी चौबीस बराबर जेम जे त्रण छे ए त्रण ने मैं कई रीतना लिखा वर्गमूल त्रण गुणिया वर्गमूल त्रण कारण के वर्गमूल त्रण गुणिया वर्गमूल त्रण ए एनो जवाब शुं आवशे त्रण आवशे तो आठ टाड़ी जमा जे त्रण छे एना भाग में वर्गमूल त्रण गुणिया वर्गमूल त्रण करीने लिखा तो अंश ना वर्गमूल त्रण अने छेद ना वर्गमूल त्रण बन्ने कट थई जशे तो छेलो जवाब कयो आव्यो आठ वर्गमूल त्रण मीटर तो एसी बराबर जे झाड़नी ऊंचाई छे ए ऊंचाई मने केटली मळी आठ वर्गमूल त्रण मीटर ओके अही आखो दाखलो पूरो थाय छे फरी एक वार आखू बोली जाऊ छू बराबर ध्यानथी समझी लो आपणने एक झाड़ आप्यो छे ए झाड़ वावाझोड़ाने कारणे अर्धेथी ए रीते भांगी जाय छे के झाड़नी टोच जमीन साथे स्पर्शे छे अने ते जमीन साथे 30 अंशनो खूणो बनावे छे फरी एक बार बोलू छू एक आपने आखु झाड़ आपवामां आवेल छे ए झाड़ वावाझोड़ाने कारणे अर्धेथी ए रीते भांगी जाय छे के झाड़नुं टोच ए जमीन साथे स्पर्शे छे अने जमीन साथे 30 अंशनो खूणो बनावे छे आ झाड़नी टोच अने झाड़नुं थड़ ए बन्ने वच्चेनुं अंतर 8 मीटर होय तो झाड़नी ऊंचाई शोधो झाड़ आखुं कयुं छे एसी ज्यां ए बी भाग भांगी गयो छे अने नीचेनी तरफ पड़ी गयो छे आम वळी गयो छे अने ए भागने आपणे कयुं नाम आप्युं छे बीडी एटले के ए बी अने बीडी बन्ने सेम छे ओके चलो शोधवानुं छे पहेला आपणे बीसी अने त्यारबाद बीडी तो आपणे पहेला नक्की करी लीधो अहींया खूणो आपेलो छे आ बनशे आपणी सामेनी बाजु आ बनशे पासेनी बाजु आ बनशे कर्ण सामेनी बाजु शोधवानी छे अने पासेनी बाजु आपवामां आवेल छे तो सामेनी बाजु छેદમાં પાસેની બાજુ કયો ત્રિકોણમિતીય ગુણોત્તર 10 અને થીટાની વેલ્યુ 30 તો 10 30 પહેલા શોધી કાઢ્યો ત્યારબાદ આપણે કર્ણ શોધવાનો છે અને આપવામાં આવેલ છે પાસેની બાજુ તો કર્ણ સોરી પાસેની બાજુ છેદમાં કર્ણ એ કયો ત્રિકોણમિતીય ગુણોત્તર cos અને થીટાની વેલ્યુ 30 તો cos 30 શોધી કાઢ્યું ત્યારબાદ ઝાડની ઊંચાઈ બંને ભાગ ભેગા મળીને આખો ભાગ બને છે તો AB BC એ આપણો આખો AC ઝાડની ઊંચાઈ મળે છે તો બંનેનો સરવાળો કરી દીધો એટલે આપણે ઝાડની ઊંચાઈ મળી ગઈ ઓકે ચલો આગળ આગળના ત્રણ દાખલા બાકી રહી ગયા છે એ આપણે હવે આવતીકાલે જોઈશું ઓકે કારણ કે ટાઈમ નથી હવે બે ત્રણ મિનિટ બાકી છે એટલા માટે આટલે સુધી જ રાખીશું ઓકે અલ્લાહ હાફિઝ